गाइस तो वेला वेला गुड मॉर्निंग बच्चा ने नवा लोग में स्वागत है। गुड मॉर्निंग શું જોવે પર હા બદલાવ આ પહેનો થઈ ગયું તો નવું જ્યાં પડ્યું નહીં તો લાવો તો નહીં પડ્યું ગાઈસ તો આપણે નહીં તો તૈયાર થઈ ગયા છે। રજત તો આપણે ભમે આવ્યો છે તો શું કરે વાહણ મળે સણ પણ નશી રહ્યા જાય એ રમરા રવડી ભમે રહ્યો છે। આગળ મળીએ બ્લોગમાં કન્ટિન્યુ બનારો। guys bahan kasih musuh kepala itu musuh syukur rambut tuh munggah ya waktu Cina ખાવા બનાવીએ શું બનાવવું પૂછો પછી ઘેર બીજું કામ કરી તો ગાઈસ બનાવવાનું છે ચોળાફળીનું શાક એટલે પછી લઈને આવે એટલે બનાવવાના રવા ખાઈને એટલે પછી તેડો આવી ગયો છોકરાને ઊંઘ આવે છે ઊંઘ ગઈ જાય કંઈક બનાવવાનું ચોળાફળીનું શાક તો રખડે એટલી ફળી પડી વધારે લાવે એટલે બનાવીએ ખાવા બનાવવાનો ટાઈમ થઈ જોઈએ શાક બનાવીનું જોઈએ રોટલી હવે બનાવવાની તો રોટલી બનાવીએ ફળીઓ ગણાઈ રહી તો રોટલી બનાવી મળી ગઈ તો ફટાફટ રોટલી ભોજી નાખ્યો શાકે સડી જવા આવ્યું અને જે બીમાર છે એને ખીચડી તો હવે રોટલી બનાવીએ પછી બીજું કામ કરીએ રોટલી ફટાફટ બની નાખી રજત આવેલી છે રજતને ગયા છે દવા કોને તાપ લાગતો તો હાથી જી નાખીએ ને બધા જોઈએ તો રજત આવે એટલે રોટલી બનાવી નાખી રોટલી તો બનાવી રહ્યા બધી તો કોઈ આવ્યો નહીં હવે રોટલી બનાવી દે પછી સાર નાખીએ પછી મળીએ મોડા તો રેડી થઈ જઈશો જવા બદલે ન્યાય આવી જાય જમવા માટે આવી જાય ન્યાય તૈયાર થઈ જાય ને હવે ખાવું છે આટલા ખવડાવતી જ નતા ખાતા નહીં ખાતો પડી હવે હેરાન કરશે ટોપી બોપી પહેરીને તૈયાર થઈ જાય ને હવે પછી જઈએ ના ખાઈ जो मेरा सोना देखो मेरा रपू रवि तो घना दाड़ी देखना आ ढींगो तो रमे रो से देखो कलना के टमाटर आए ले तो खावाना दररोज नो तने भावे है छोकरो तो छोकरी बने नो छी से हाड़ी पेरी पेरी आपू बेन कोड़ियो या सोळे से અને અમે રખડો છે આ તો આવી ગયા હા ગાઈસ પેલા આવી ગયા ખાવા બનાવવાનો ટાઈમ થઈ ગયો થોડા પૈસા પૂરી મોરી છે દાડે કાપ્યું તું એટલે તો રમે રહ્યા હવે ખાવા બનાવીએ તો રોટણ સાથે એટલે બનાવવાનું ભજીયા પૂરી બધું એટલે પછી બનાવીએ ભાઈ અમે જો તો મરચાં લેવા દેખો મરચાં લઈને આવ્યો તો બનાવવાની ભજીયા પૂરી બધું એટલે ફટાફટ બધું કાપીએ પછી બનાવીએ તો ખાવા તો શાક બની ગયું હવે પૂરીઓ બને છે પૂરી બની પછી ભજીયા બનાવીએ ને આપું પછી માતર રાત પડી જઈએ હજુ ખાવાનું બાકી હોય તો પછી ખાઈએ ને આ તો હજુ રાતના ભમેરા રહી તો હવે પૂરીનું ભજીયા બનાવીએ ને પછી રાતના મોડું થાય એટલે બધાને ગુડ નાઇટ મળીશું કાલના ઓલોમાં